નમસ્કાર મિત્રો, અમારી ચેનલ લીલા જોશમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વ્રત માટેની ટેસ્ટી રેસીપી। તો તેના માટે મેં અહીં લીધા છે 4 મીડિયમ સાઇઝના બટાકા, જેની છાલ આપણે હટાવી લીધી છે। ત્યાર પછી 4 ટેબલસ્પૂન રાજગરાનો લોટ, 2 ટેબલસ્પૂન શેકેલા સિંગદાણાનો ભૂકો, 1/4 કપ સમારેલા લીલા ધાણા, 2 ચોપ કરેલા લીલા મરચાં, 2 ટેબલસ્પૂન દહીં, 1 ટીસ્પૂન ફરારી મીઠું, 1 ટીસ્પૂન મરિયાનો ભૂકો અને નાસ્તો શેકવા માટે તેલ। તો સૌથી પહેલાં આપણે બટાકાને છીણી લઈશું। આપણા બટાકા બરાબર છીણાઈ ગયા છે। હવે આ બટાકામાં રહેલું વધારાનું પાણી નીચોવીને હટાવી દઈશું। તો આપણે પાણી હટાવી દીધું છે। હવે તેમાં ફરારી મીઠું નાખીશું, ચોપ કરેલા લીલા મરચાં નાખીશું, 1 ટીસ્પૂન મરિયાનો ભૂકો નાખીશું, 2 ટેબલસ્પૂન શેકેલા સિંગદાણાનો ભૂકો નાખીશું, જેથી આપણા નાસ્તામાં થોડું ક્રન્ચીનેસ આવે। પછી 4 ટેબલસ્પૂન રાજગરાનો લોટ નાખીશું। એના બદલે તમે સાબુદાણાનો લોટ પણ નાખી શકો છો। ઉપવાસ ન હોય તો ચોખાનો લોટ પણ નાખી શકો છો। પછી 2 ટેબલસ્પૂન દહીં નાખીશું, લીલા ધાણા નાખીશું અને આ બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈશું। આમાંથી કોઈ પણ વસ્તુ તમે વ્રતમાં ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો। તો આપણે તેને બરાબર મિક્સ કરી લીધું છે। આપણું મિશ્રણ આ રીતનું હોવું જોઈએ। હવે આપણે ગેસ ઉપર તવો મૂકીશું। તેના ઉપર થોડુંક તેલ ગ્રીસ કરીશું। થોડીવાર ગરમ થવા દઈશું। પછી ગેસની ફ્લેમ મીડિયમ કરીશું। થોડું થોડું મિશ્રણ લઈને તેના ઉપર રાઉન્ડ શેપમાં ફેલાવીશું। તેના ઉપર સમાઈ શકે તેટલા ટુકડા તમે ફેલાવી શકો છો। અહીં મેં 3 જગ્યાએ મિશ્રણ ફેલાવ્યું છે। હવે તેને ઢાંકણ વડે ઢાંકીને 2 મિનિટ સુધી શેકાવા દઈશું। તેથી 3 મિનિટ પછી ઢાંકણ હટાવીશું। હવે આ ટુકડાઓની ઉપરની સાઈડ ઉપર થોડું તેલ ગ્રીસ કરીશું। અને તેને પલટી નાખીશું। બીજી બાજુ પણ તેને 2 થી 3 મિનિટ સુધી શેકાવા દઈશું। હવે આપણે ઢાંકવાની જરૂર નથી। એ જ રીતે બંને બાજુથી ફેરવીને શેકીશું। આપણો નાસ્તો બરાબર શેકાઈ જાય એટલે તેને બહાર કાઢી લઈશું। એ જ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી નાસ્તો બનાવી લઈશું।
તો વ્રતમાં એકદમ ઝડપથી બની જતો ટેસ્ટી નાસ્તો સર્વ કરવા માટે તૈયાર છે। આ રેસીપીને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।